सारथी रेसिडेंसीનું મકાન જે કોમન પ્લોટમાં પાઇપિંગ ઉતરી છે એનો વિડીયો. ડ્રેનેજ પાઇપ, ખરાબ પાણીની પાઇપ, ગરમ પાણીની પાઇપ, સફેદ પાણીની પાઇપ ઉપરથી નીચે સુધી ઉતરી. અહીંયા વચ્ચે બાથરૂમમાં, બંને પાછળના બાથરૂમમાં કનેક્શન આપ્યું અને આ રીતે નીચે ઉતરી અને એ છે તે બાજુની રૂમમાંથી આગળ ગઈ. અહીં એક કોમન પ્લોટમાં પાછળ પોઈન્ટ આપ્યો છે જે ઓટીએસ બાજુના બાથરૂમમાંથી બહાર આવ્યો છે. નીચેના બાથરૂમમાં એરિયો, આ ટોયલેટનું ફિટિંગ, નીચેનું બાથરૂમ બકુલભાઈ બાજુનું. કેટલી હાઈટમાં છે નીચેથી લાદી ગણી શકાય, ઈટ ગણી શકાય, ઈટ ગણી શકાય એ રીતે. નીચેનું બીજું બાથરૂમ ઓટીએસ બાજુનું. બાથરૂમનું પાણી નાહવા માટેનું સામેના બાથરૂમમાંથી સેપરેટ લાઈન, સિંગલ લીવર. પાછળ ઓટીએસમાં પોઈન્ટ ગયો એ કોલમમાં થઈ અને ઓટીએસમાં પાણી. બાથરૂમમાંથી પાણી એવું ગરમ ઠંડુ બે. આ સીધી લાઈન વોશિંગ મશીનના પોઈન્ટમાં આપી, ત્યાંથી સીધી આગળ ચોકડીમાં. આ ડ્રેનેજ ઉપરથી નીચે વરસાદનું પાણી. આ સીધી પાઇપલાઇન ક્રોસ કરી અને રસોડા માટે માળિયા નીચે થઈને કોર્નરમાં થઈ અને સીધી જ ગેંડી આગળ થઈ અને પાછળની સાઈડ આ રસોડાની ગેંડીનો પોઈન્ટ. આ ટેબલ ટોપ ગેંડીનું પાણી નીચે અહીંથી આમ ઉપર દાટી અને અહીંથી બહાર કાઢેલ છે. આ ટેબલ ટોપ ગેંડી. આ ખાલી ઓપ્શન મૂકીને ઉપર ટોયલેટનું ભૂંગળું એક ઊભું કરેલ છે. ટાંકાની પાછળથી આ પાણી ઉપર ચડાવવાની પાઇપ. અહીંથી આ પાછળ ગરમ ઠંડુ પાણી જોઈન્ટ થઈ ગયું. એ ત્રણેય પાઇપ, બે કન્સીલ અને એક નીચે. અહીંથી સીધી ઉપર ચડાવવાની પાણીની લાઈન. અહીંથી દારનું કનેક્શન કરી અને સીધી જ ડ્રેનેજ ટાંકાની બાજુમાં એક્ઝેક્ટ અંદર થઈ ને ઉપર ચડાવવાનું પાણી અને ઓવરફ્લોનો પોઈન્ટ. અહીંથી આમ સીધું વોશિંગ મશીનનો પોઈન્ટ અને ગેંડીનો પોઈન્ટ. આ કુંડી, ડ્રેનેજ કુંડી જે ઢાંકી દેવાની છે એકદમ પેક. ત્યાંથી આ નીચેના બાથરૂમમાં, કોમન બાથરૂમમાં પાઇપલાઇન આવી. આ બે નળ ઠંડા અને ગરમ પાણીના. ત્યાંથી સીધું આ પાણી ગયું ટોયલેટ અને બાથરૂમ માટે. આજે બહારથી પાણી ચડાવવાની પાઇપલાઇન આવી, સીધી અહીંથી ઉપર નીચેના બાથરૂમમાંથી કોર્નરમાં ઉપર સીધી ચડશે. ઓવરફ્લો અને બંને ઉપર ચડાવવાનું પાણી દાદરમાં થઈ સીધું જ સીડી કેબિનમાં કોર્નર પોઈન્ટમાં. સીધી દાદર કેબિનનો પાઇપ કોર્નરમાં પોઈન્ટ ઉપર સીધી ઉપર ચડાવવાનું પાણી, ટાંકો ભરવાનું. આ સીધું સીડી કેબિન આવી ગયું ઉપર. આ સીડી કેબિનમાંથી નીચે લઈ જવાનું પાણી, 1.5ની પાઇપ અહીંયા સુધી નીચે
અહીંયાથી કન્સીલ કરી અને સીધે આ બકુલભાઈની બાજુની દિવાલે થઈને કોર્નરમાં થઈ સીધી કોમન બાજુની દિવાલે આ સોલારના 2 પોઈન્ટ છે, ઠંડુ પાણી અને ગરમ પાણીના. વોટર સોલાર મૂકવાનું થાય ત્યારના. ત્યાંથી આ નીચે બાથરૂમમાં પાણી ગયું. 1.5 ને 1.5નું કનેક્શન સીધું. આ સીધું 1.5નું કનેક્શન નીચે. આ 2 એર મૂક્યા છે, ખરાબ પાણીનું ને કપડાં વગેરે ધોવાના પાણીના. આ પોઈન્ટથી આગળ આ ચોકડી માટે એક પોઈન્ટ મૂક્યો છે, આગળ સીધો પાછળની સાઈડના પોઈન્ટમાં. અગાસીનું ફિટિંગ અહીં સુધીનું છે. આ ઉપરનો રૂમ, પાછળથી પાણી એવું સીધું. આ ટોયલેટનું ઇન્સ્ટોલેશન. જોઈ શકાય છે નીચેથી. આ સિંગલ લીવર. આ પાછળનો બકુલભાઈ બાજુનો રૂમ છે, ઉપરનો. અહીંથી સીધા 2 કનેક્શન પેલા બાજુના બાથરૂમમાં ગયા છે, અલગ અલગ સેપરેટ. ટોયલેટના આઉટલેટ અલગ અલગ. આ બીજા રૂમનું બાથરૂમ ઉપરનું, ઓટીએસ બાજુનું. આ ટોયલેટનું ઇન્સ્ટોલેશન. અહીંયા 2 આઉટલેટ. પાછળથી બાથરૂમ, બાજુના બાથરૂમમાંથી પાણી અહીંયા એલ મારી અને સીધું સિંગલ લીવરમાં થઈ અને ઉપરના ઓટીએસમાં જાય છે. ઉપરના ઓટીએસમાં બાથરૂમમાંથી ગરમ ઠંડુ પાણી 2 બહાર આવી અને રૂમની દિવાલે આગળ જઈ રહ્યું છે. આ વોશિંગ મશીનનો પોઈન્ટ, ગલી ટેપનો ગેંડીનો પોઈન્ટ, ગલી ટેપનો વોશિંગ મશીનનો પોઈન્ટ. અહીંયાથી ચોકડી અને ગરમ પાણી 2 સામેની સાઈડમાં ખુલ્લું પડી. આ ડ્રેનેજ પાઇપનું પાણી અહીંથી ઉપરથી નીચે ઉપર જે ચોકડી કે શંખ બનાવ્યો છે ત્યાંથી નીચે પાણી ઉતર્યું સીધું જ ગલી ટેપમાં સીધું અહીંયા. આ છે ઉપરનું ટેબલ ટોપનું પાણી, વ્હાઇટ પાઇપ. આ ગલી ટેપ ગેંડીનું એ જે પાછળ સાઈડ રૂમમાં લઈ જઈ અને સીધી જ કબાટમાં થઈ ઉપરના ઓટીએસ બાજુના રૂમના કબાટ નીચે થઈ અને સીધી બહાર કાઢેલ છે. જે કનેક્શન સીધું જ અહીં બહાર નીકળીને ગલી ટેપની અંદર ઉપર ખુલ્લી જગ્યામાં ખાલી પોઈન્ટ કાઢીને મૂક્યો છે, જે આગળ જતા ઉપયોગ માટે. અહીં 4નો પાઇપ ઊભો થશે, જે આગળ જતા કામ લાગશે.